गुड मॉर्निंग फ्रेंड्स, हूँ अजय त्रिवेदी अने आजे आपणे धोरण 10 एसएससी बोर्ड मां गणित विषय नी अंदर आपणे चेप्टर नंबर 12 वर्तुळ संबंधित क्षेत्रफळ ना इंट्रोडक्शन ना आजे त्रीजा भाग मां मळी रह्या छे। मित्रों, आ पहला आपणे भाग 1 अने भाग 2 भणी चुक्या छे अने आजे आपणे त्रीजो भाग जोई रह्या छीए अने छेल्लो छे। तो आजे आपणे जोवाना छीए गुरु वृत्तांश नु क्षेत्रफळ। समझो जरा, आ आपणुं छे वर्तुळ, बरोबर? एटले आ वर्तुळ नु, वर्तुळ मां अंदर नो जे भाग छे एटले के वर्तुळ नी अंदर घेरायेलो जे प्रदेश छे एने वर्तुळ नु क्षेत्रफळ कहेवाय। त्यार पछी आ वर्तुळ नी अंदर समझो आखी वस्तु, આ કેન્દ્ર, આ એક ત્રિજ્યા, આ બે ત્રિજ્યા, આ રીતે બે ત્રિજ્યા દોરી કઈ ઓ એ બી, બરોબર? એના કારણે આ વર્તુળ બે ટુકડામાં વહેંચાઈ ગયું, એક નાનો ટુકડો, એક મોટો ટુકડો। સમજો જરા, જો આ એક મોટો ટુકડો અને આ રીતે એક નાનો ટુકડો, બરોબર? તો આ જે નાનો ટુકડો છે એને આપણે શું કહીએ છીએ? લઘુ વૃત્તાંશ કહીએ છીએ। અને આ મોટો ટુકડો છે એને આપણે શું કહીએ છીએ? ગુરુ વૃત્તાંશ કહીએ છીએ। શું કહીએ છીએ? ગુરુ વૃત્તાંશ। હવે જુઓ, લઘુ વૃત્તાંશ ની અંદર શું આવશે સમજો, બરોબર? લઘુ વૃત્તાંશ માં એક ત્રિજ્યા અને આ બીજી ત્રિજ્યા અને આ નીચેનો ભાગ જેને ચાપ કહેવાય, લઘુચાપ, બરોબર? આ ત્રણ વસ્તુ આવે અને આ ત્રણ વસ્તુથી ઘેરાયેલો જે પ્રદેશ છે એને આપણે લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ કહેવાય। એ જ રીતે અહીંયા આ ઓ એ બી, આ એક ત્રિજ્યા, આ બી ત્રિજ્યા અને આ મોટો ગુરુચાપ થી ઘેરાયેલો આ જે ભાગ છે આ ભાગને આપણે શું કહીએ છીએ? ગુરુ વૃત્તાંશ નું ક્ષેત્રફળ કહેવાય। ઓકે, ક્લિયર થઈ ગયું? હવે આપણે ગુરુ વૃત્તાંશ, જો આને આપણે શું કહીશું? લઘુ વૃત્તાંશ નું ક્ષેત્રફળ, અને આને ઉપરના ભાગને ગુરુ વૃત્તાંશ નું ક્ષેત્રફળ કહેવાય। હવે સમજો બરોબર કે ગુરુ વૃત્તાંશ નું ક્ષેત્રફળ નું સૂત્ર શું થશે? તો આમ તો બે સૂત્રો થાય, સમજો। તમને પરીક્ષામાં એમ કીધું છે કે ગુરુ વૃત્તાંશ નું ક્ષેત્રફળ શોધો, તો માઇન્ડમાં યાદ રાખજો કે તમારે શું કરવાનું, આ શું છે? વર્તુળ। એટલે વર્તુળના ક્ષેત્રફળમાંથી આ શું છે? લઘુ વૃત્તાંશ નું ક્ષેત્રફળ બાદ કરી નાખો એટલે તમને શું મળી જાય? આ કયો ભાગ મળ્યો? ગુરુ વૃત્તાંશ નું ક્ષેત્રફળ મળી જાય। એટલે સમજો જરા, હું શું કહું છું કે પરીક્ષામાં, એક્ઝામ્પલમાં તમને એમ કીધું હોય કે ગુરુ વૃત્તાંશ નું ક્ષેત્રફળ શોધો, તો તમારે પહેલા શું શોધવું પડે? વર્તુળના ક્ષેત્રફળ શોધવું પડે, પછી લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ શોધવાનું, અને પછી છેલ્લે શું કરવાનું? વર્તુળના ક્ષેત્રફળમાંથી લઘુને બાદ કરો એટલે ગુરુ વૃત્તાંશનું ક્ષેત્રફળ મળી જાય। ઓકે, કોન્સેપ્ટ ક્લિયર થયો? હવે એનું સૂત્ર, દાખલા તરીકે તમારે એ કામ પણ નથી કરવું, ચલો આટલું બધું નથી કરવું, ડાયરેક્ટ કરવું છે, તો એનું સૂત્ર શું થશે? તો ગુરુ વૃત્તાંશ નું ક્ષેત્રફળ બરાબર 360 માઇનસ થ્રીટા છેદમાં 360 ગુણ્યા પાઈ આર સ્ક્વેર। આ સૂત્રની મદદથી પણ ગુરુ વૃત્તાંશ નું ક્ષેત્રફળ શોધી શકો। ખ્યાલ આવી ગયો? કયું સૂત્ર? ગુરુ વૃત્તાંશ નું ક્ષેત્રફળ શોધવાનું હોય તો આ સૂત્રની મદદથી પણ શોધી શકાય, 360 માઇનસ થ્રીટા છેદમાં 360 ગુણ્યા પાઈ આર સ્ક્વેર। હવે આ પાઈ આર સ્ક્વેર એટલે શું? વર્તુળનું ક્ષેત્રફળ કહેવાય, બરોબર? હવે ત્યાર પછી તમને બીજી વાત કરીએ, લઘુ વૃત્તાંશ
परिमिति समझो जरा। चलो हवे आ काढ़ी नाखी, आनी जरूर नथी। हवे आ बीजी आकृति आपणे आखी समझी लईए के लघु वृत्तांश कीधु छे। तो जुओ आ एक त्रिज्या, आ बीजी त्रिज्या अने आ लघु चाप, आ ए, आ ओ, आ बी अने आ पी। हवे आपणे शुं कीधु छे? लघु वृत्तांश एटले आ टुकड़ो लघु वृत्तांश ओ ए पी बी। ओ ए पी बी नी परिमिति, परिमिति शोधवानी छे। परिमिति एटले लंबाई। ओके, तो एमां कई कई वस्तु आवशे? एक तो आ ओ ए एटले आर, ओ बी एटले आर त्रिज्या एटले ओ ए वत्ता ओ बी, अने आ चापनी लंबाई बरोबर एटले आ चाप ए बी नी लंबाई। आ त्रणेयनो सरवाळो करो એટલે લઘુ વૃત્તાંશ OA PB ની પરિમિતિ મળી જાય, બરોબર? હવે આપણે આ OA શું છે? ત્રિજ્યા, અને OB પણ શું છે? ત્રિજ્યા, અને ચાપની લંબાઈને આપણે શું કહીએ છીએ? આને L, L આપેલી હોય તો વાંધો નહીં, પણ ન આપેલું હોય ત્યારે કયું સૂત્ર મૂકવાનું? તો જુઓ R વત્તા R એટલે કેટલા થાય? 2R, અને વત્તા આ L શોધવા માટેનું સૂત્ર છે થીટા છેદમાં 360 ગુણ્યા 2 પાઈ r, એટલે આ સૂત્રની મદદથી પણ આપણે શોધી શકીએ। પણ આ જ્યારે 2 અથવા 3 માર્ક્સમાં જ્યારે એક્ઝામ્પલ પૂછાય ત્યારે આ મોટી સૂત્રનો આપણે ઉપયોગ કરવાનો છે, પરંતુ 1 માર્ક્સમાં જ્યારે એક્ઝામ્પલ પૂછાય છે ત્યારે ત્રિજ્યા આપેલી હોય અને ચાપની લંબાઈ તમને આપેલી હશે, બરોબર? અને એના ઉપરથી લઘુ વૃત્તાંશ OA PB ની પરિમિતિ શોધી શકાય। એટલે જ્યારે 1 માર્ક્સમાં પૂછાય ત્યારે આ ત્રિજ્યા તમને આપેલી છે એમ માની લો, ચલો આ 3 આપી છે તો આ પણ કેટલી થાય? 3, અને L બરાબર 5 આપ્યા છે તો આ 5 લઈ લઈએ। તો અહીંયા સૂત્ર શું છે? R વત્તા R એટલે 2RL, તો બરાબર 2 ગુણ્યા, જોજો R વત્તા R એટલે 2R, તો 2 ગુણ્યા R એટલે, અને અહીંયા વત્તા L આવશે, ચલો 2 ગુણ્યા R, R એટલે 3 આપ્યા છે અને L એટલે 5 આપ્યા, તો 3 × 6 વત્તા 5 બરાબર 6 × 5 = 11। એટલે આ રીતે વિકલ્પોમાં એક માર્ક્સ ની અંદર, એક વાક્યના જવાબની અંદર આ રીતે પૂછી શકાય, તો વાંધો નહીં। પરંતુ જ્યારે આપણને ચાપની લંબાઈ આપેલી ન હોય ત્યારે આ સૂત્રનો ઉપયોગ કરવાનો આવશે 2 થી 3 માર્ક્સના એક્ઝામ્પલમાં। એટલે લઘુ વૃત્તાંશ OA PB ની પરિમિતિ બરાબર સૂત્ર શું થશે? 2R + L એકા પણ થાય, અને બીજું મોટું સૂત્ર યાદ રાખજો 2R + થીટા છેદમાં 360 ગુણ્યા 2 પાઈ r। 2 પાઈ r નો મતલબ શું થાય એ પણ આપણને ખબર હોવી જોઈએ, પરિઘ કહેવાય, પરિઘ એટલે 2 પાઈ r। ચલો હવે આપણને ઉપરનો કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયો છે, સમજજો જરા। હવે આપણે વર્તુળનો વૃત્તખંડની વાત કરવાની છે, બરોબર? તો જીવા સમજજો જરા, આ આપણે આ વર્તુળ દોરી અને આ જીવા દોરી નાખીએ એ બી। ઓકે, જીવા અને તેના બંનેમાંથી કોઈ પણ ચાપ વચ્ચેના પ્રદેશને, અહીંયા 2 ચાપ છે, આ કયો? નાનો ચાપ એટલે લઘુ ચાપ, અને આ ઉપરનો જે ચાપ છે એને શું કહેવાય? ગુરુ ચાપ। વચ્ચેના વર્તુળાકાર પ્રદેશનો જે ભાગ છે જેને વૃત્તખંડ કહેવાય, ધ્યાન રાખજો બરોબર, શું કીધું? જીવા, અજીવા અને તેના બંનેમાંથી કોઈ પણ ચાપ વચ્ચેના પ્રદેશને વર્તુળાકાર પ્રદેશનો વૃત્તખંડ કહે છે અથવા વર્તુળનો વૃત્તખંડ કહે છે। દાખલા તરીકે આ વર્તુળ છે, વર્તુળને એક જીવા એ બી લીધી, અહીંથી તમે કાપી નાખો તો આ વર્તુળના 2 ભાગ થાય, કયા કયા? જુઓ આ એક ભાગ અને બીજો ભાગ આ રીતે નાનો તૈયાર થશે, આ 2 ટુકડા તૈયાર થાય। એક ટુકડામાં શું આવે? જુઓ એક તો કેન્દ્ર આવે અને બીજું શું આવે? ત્રિજ્યા, આ રીતે 2 આવે,
એટલે આ જે આખો ભાગ છે બરોબર આ આખા ટુકડાને શું કહેવાય ગુરુ વૃત્ત ખંડ કહેવાય શું કહેવાય ગુરુ વૃત્ત ખંડ અને આ નાનો ટુકડો છે એમાં જીવા અને ચાપ લઘુ ચાપ આવે એને આપણે શું કહીએ છીએ લઘુ વૃત્ત ખંડ ઓકે ખ્યાલ આવી ગયો તમને સમજો જરા કે ગુરુ વૃત્ત ખંડ આપણે દોર્યું શું વર્તુળ વર્તુળમાં જીવા એબી દોરો જે વ્યાસ નથી હો વ્યાસ નથી તો એના કારણે વર્તુળના બે ભાગ થાય એક મોટો ભાગ અને એક નાનો ભાગ મોટો ભાગ છે એને ગુરુ વૃત્ત ખંડ કહેવાય નાના ટુકડાને લઘુ વૃત્ત ખંડ કહેવાય ઓકે હવે બીજી વાત સમજવાની છે ચાલો હું આ નીચેનો ભાગ આટલો કાઢી નાખું છું સમજાવવા માટે કારણ કે આટલી વસ્તુઓ જો નહીં સમજાય તો તમે એક્ઝામ્પલ ક્યારેય ગણી શકવાના નથી જુઓ આ કયો વૃત્ત ખંડ છે તો આ ગુરુ વૃત્ત ખંડ છે સમજો જરા હવે ગુરુ વૃત્ત ખંડ ની અંદર જુઓ શું આવે આ શું દોર્યું મેં કેન્દ્ર દોર્યું શું દોર્યું તમે અહીંયા આ કેન્દ્ર દોર્યું જેને આપણે શું કહીએ છીએ ઓ બરોબર બીજું આ આપણે શું દોર્યું ત્રિજ્યા બરોબર જેને આપણે આર કહીએ છીએ અને આ ઓબી પણ શું છે ત્રિજ્યા એને પણ શું કહેવાય આર હવે આ ગુરુ વૃત્ત ખંડમાં આ કયો ત્રિકોણ તૈયાર થયો ઓ એ બી આટલો ભાગ તૈયાર થયો આ ત્રિકોણ થયો કે ના થયો ઓકે હવે જુઓ શું કહે છે લઘુ વૃત્ત ખંડ આકૃતિ તમે જોઈ શકો છો નીચેનો જે ભાગ આ મેં બતાવ્યો છે એને લઘુ વૃત્ત ખંડ કહેવાય આને શું કહેવાય લઘુ વૃત્ત ખંડ અને ઉપરનો જે આ ભાગ દેખાય છે એને ગુરુ વૃત્ત ખંડ કહેવાય બરોબર જે વૃત્ત ખંડને સંગત ચાપ જે ગુરુ વૃત્ત ખંડમાં લઘુ ચાપ આવતો હોય તે વૃત્ત ખંડને લઘુ વૃત્ત ખંડ કહેવાય તો જે વૃત્ત ખંડને સંગત ચાપ કયો આવે છે મિત્રો લઘુ ચાપ હોય તે વૃત્ત ખંડ લઘુ વૃત્ત ખંડ કહેવાય છે ફરીથી કહું છું કે જે વૃત્ત ખંડને અનુરૂપ અથવા સંગત કયો ચાપ લઘુ ચાપ આવતો હોય તે વૃત્ત ખંડને લઘુ વૃત્ત ખંડ કહેવાય ઓકે અથવા બીજી રીતે કેવું હોય તો આપણી પાસે જો અહીંયા સમજો જરા આ જે છે એ શું છે અર્ધ વૃત્ત ખંડ કહેવાય આ એટલે એનો મતલબ એ થયો કે અર્ધ વર્તુળ કરતા એટલે કે અર્ધ વર્તુળ થી નાના વૃત્ત ખંડ ને જુઓ આ કેવો છે અર્ધ વર્તુળ કરતા નાનો ટુકડો છે બરોબર અહીંયા આ જે અહીંયા જે દોરીએ છીએ આ ભાગ આટલો ટુકડો એ કેવો કહેવાય અર્ધ વર્તુળ કરતા આ નાનો ટુકડો છે તો અર્ધ વર્તુળ થી નાના ટુકડાને લઘુ વૃત્ત ખંડ કહેવાય ઓકે બીજું અહીંયા તમે જુઓ છો લઘુ વૃત્ત ખંડ કયો છે તો એ પી બી આ નાનો ટુકડો જે દેખાય છે એને આપણે શું કહીએ છીએ લઘુ વૃત્ત ખંડ કહેવામાં આવે છે આ કોન્સેપ્ટ માઇન્ડમાં સેટ કરી લેજો સમજી લેજો કારણ કે અત્યારે જો ધ્યાન ન રાખ્યું તો આખા ચેપ્ટરમાં ગમે તેટલા દાખલાઓ તમે ગણવા બેસો નહીં આવડે નહીં આવડે નહીં આવડે મિત્રો કારણ આ ચેપ્ટર આમ ઈઝી છે પણ એનો કોન્સેપ્ટ જે શરૂઆતનો છે એ તમારે સમજવો ખાસ જરૂરી છે પછી ચેપ્ટર એકદમ ઈઝી પછી કોઈ હાર્ડ નથી હવે ગુરુ વૃત્ત ખંડ ની વાત કરીએ તો આ ઉપરનો જે ભાગ દેખાય છે કયો એ ક્યુ બી આખો આ ઉપરનો જે ટુકડો છે કયો અહીંયા જુઓ માં ચકીના આટલો જે ભાગ દેખાય છે એને આપણે શું કહીએ છીએ ગુરુ વૃત્ત ખંડ એટલે આમાં કયો ચાપ આવશે આ ઉપરના ભાગે સમજો જરા ઉપરના ભાગે ગુરુ ચાપ આવે એટલે જે વૃત્ત ખંડ ને સંગત ચાપ કયો હોય ગુરુ ચાપ હોય
ते वृत्तखंड ने गुरु वृत्तखंड कहे छे। फरीथी आ जे वृत्तखंड ने संगत अनुरूप कयो चाप गुरु चाप होय ते वृत्तखंड ने गुरु वृत्तखंड कहे छे। ओके अथवा बीजी सब बीजा आपणे शब्दोमां केवू होय तो आ जे आखो टुकड़ो छे ए आ अर्धवर्तुळ करता केवो छे मोटो छे एटले एम कही शकाय के अर्धवर्तुळ थी मोटा वृत्तखंड ने गुरु वृत्तखंड कहेवाय अने अर्धवर्तुळ थी नाना वृत्तखंड ने लघु वृत्तखंड कहेवाय। ओके એટલે આ રીતે બે વસ્તુ કોન્સેપ્ટ ક્લિયર થઈ। બીજું અહીંયા જુઓ કે આ ગુરુ વૃત્તખંડમાં એ આમ ફરો ક્યુ નીચે આવો બી એટલે કહેવાનો મતલબ એ છે કે બી ક્યુ એ શું છે આ એ ક્યુ બી અથવા બી ક્યુ એ ગુરુ વૃત્તખંડ છે બરોબર। હવે આપણે એના સૂત્રોની વાત કરવાની છે કે લઘુ વૃત્તખંડ નું ક્ષેત્રફળ લઘુ વૃત્તખંડ તો અહીંયા એ પણ દોરી દઈએ ચાલો આ રીતે આમ આમ આ એ બી જીવા અને આ ચાપ લઈએ એ પી બી આ કયો કહેવાય લઘુ વૃત્તખંડ। ઓકે તો લઘુ વૃત્તખંડ નું ક્ષેત્રફળ બરાબર શું થાય મિત્રો તો લઘુ વૃત્તાંશ। હવે તમને એમ થાય સર પાછું લઘુ વૃત્તાંશ કોને કહેવાય તો સમજો જરા હવે આની આપણી પાસે જરૂર નથી એટલે આ હું અત્યારે ચકી નાખું છું કારણ કે મારે સમજાવવું ખાસ જરૂરી છે કારણ કે આ વસ્તુ જો તમને નહીં સમજાય તો જુઓ હવે આ નીચેનો જે આટલો ભાગ દેખાય છે આને લઘુ વૃત્તાંશ કહેવાય આને શું કહેવાય લઘુ વૃત્તાંશ। ચાલો આ રીતે આમ આ ઓ આ એ આ બી અને આ પી ઓકે આ શું કહેવાય લઘુ વૃત્તાંશ બરોબર। ચાલો ખ્યાલ આવી ગયો તમને આને શું કહેવાય લઘુ વૃત્તાંશ। હવે આપણે શોધવાનું શું છે આ નીચેનો ટુકડો બરોબર તો આ લઘુ વૃત્તાંશ કયો છે ઓ એ પી બી એનું ક્ષેત્રફળ જો લઘુ વૃત્તાંશ એટલે ઓ એ પી બી નું ક્ષેત્રફળમાંથી આ ત્રિકોણ બને છે જીવા દોરો આ રીતે એટલે આ શું બની ગયો ત્રિકોણ આ ત્રિકોણને તમે કાપી નાખો આ રીતે ઉપરનો ભાગ કાઢી નાખો માઇનસ કરી નાખો બાદ કરી નાખો એટલે તમને શું મળી ગયો ને શું મળ્યું મિત્રો લઘુ વૃત્તખંડ નું ક્ષેત્રફળ એટલે આ સૂત્ર યાદ રાખજો બરોબર સમજી લેજો કે લઘુ વૃત્તખંડ નું ક્ષેત્રફળ બરાબર। ચાલો હું અહીંયા દોરું છું ફરીથી તમને સમજાવવા માટે આ શું દોર્યું બોલો ચલો લઘુ વૃત્તાંશ નું ક્ષેત્રફળ ઓછા આ ઉપરનો ભાગ લઈએ ઉપરનો ભાગ શું છે આટલો ભાગ ત્રિકોણ એ ત્રિકોણ બાદ કરી નાખો એટલે તમને શું મળી જાય આ શું મળ્યું લઘુ વૃત્તખંડ નું ક્ષેત્રફળ મળી ગયું। ઓકે એટલે આ સૂત્ર ધ્યાન રાખજો હવે આપણે ગુરુ વૃત્તખંડ નું ક્ષેત્રફળ જોવાનું છે। ચાલો હવે ગુરુ વૃત્તખંડ નું ક્ષેત્રફળ એટલે શું થાય આ શું છે વર્તુળ નું ક્ષેત્રફળ આ જીવા દોરી નાખો આ એ બી તો આ ભાગને શું કહેવાય આ ભાગ જે મેં કર્યો એને લઘુ વૃત્તખંડ કહેવાય શું કહેવાય લઘુ વૃત્તખંડ તો વર્તુળના ક્ષેત્રફળમાંથી લઘુ વૃત્તખંડને બાદ કરી નાખો કાપી નાખો એટલે આ મોટો ટુકડો મળ્યો એને શું કહેવાય ગુરુ વૃત્તખંડનું ક્ષેત્રફળ મળી જાય એટલે યાદ રાખજો હજી કહું છું કે ગુરુ વૃત્તખંડ નું ક્ષેત્રફળ બરાબર વર્તુળ નું ક્ષેત્રફળ માઇનસ લઘુ વૃત્તખંડ નું ક્ષેત્રફળ। ઓકે કોન્સેપ્ટ ક્લિયર થયો મિત્રો બરોબર હવે ઘણીવાર આપણને અલગ અલગ રીતે પણ એક્ઝામ્પલ પૂછાય હાર્ડ પેપર હોય ત્યારે અમુક સૂત્રો આપણે ધ્યાનમાં પણ રાખવા પડશે ત્રિકોણ ઓ એ બી નું ક્ષેત્રફળ
હવે ત્રિકોણ જોવા રહ્યો ઓ એ બી આ ત્રિકોણનું ક્ષેત્રફળ શોધવાનું હોય તો એનું સૂત્ર છે sin થીટા છેદ માં 2 ઇનટુ cos થીટા છેદ માં 2 r સ્ક્વેર દ્વારા પણ શોધી શકાય યાદ રાખજો કયા ત્રિકોણનું આ ઉપરના ભાગ આ ત્રિકોણનું ક્ષેત્રફળ ઓ એ બી બરોબર એટલે ત્રિકોણ ઓ એ બી નું ક્ષેત્રફળ જ્યારે આપણે શોધવાનું હોય ત્યારે sin થીટા છેદ માં 2 ઇનટુ cos થીટા છેદ માં 2 ઇનટુ r સ્ક્વેર એટલે કે ત્રિજ્યાનો વર્ગ આ સૂત્રની મદદથી પણ તમે એક્ઝામ્પલ ગણી શકો અને ત્રિકોણનું ક્ષેત્રફળ શોધી શકાય ઓકે ત્યાર પછી આપણે આગળ વધીએ કે લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ હવે આ એક્સ્ટ્રા સૂત્રો છે જે તમારે તૈયાર રાખવા જ પડશે કે લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ બરાબર ચલો લઘુ વૃત્તખંડ ક્યાં છે આ રહ્યો જુઓ કયો આ નીચે મેં ડોટ ડોટ કર્યો છે આ લીટીઓ દોરી છે કયો એ પી બી નાનો ટુકડો એ પી બી આની વાત છે લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ બરાબર શું થશે લઘુ વૃત્તાંશ એટલે આકૃતિ તરત જ આપણા માઇન્ડમાં આવી જવી જોઈએ અને શું કહેવાય લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ એમાંથી તમે ત્રિકોણને બાદ કરી નાખો આ ત્રિકોણ બાદ કરો એટલે તમને નીચેનો આ ટુકડો મળી જાય ખ્યાલ આવ્યો આ લઘુ વૃત્તાંશ છે આ શું છે લઘુ વૃત્તાંશ એમાંથી ત્રિકોણને બાદ કરો એટલે શું મળી જાય વૃત્તખંડ પણ કયો વૃત્તખંડ લઘુ વૃત્તખંડ મળી જાય તો હવે જુઓ લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળનું સૂત્ર શું થશે અગાઉના વિડીયોમાં આપણે ભણી ગયા છીએ થીટા છેદમાં 360 પાઈ આર સ્ક્વેર ઓકે માઇનસ આ ત્રિકોણ ઓએબી હવે આ ત્રિકોણનું ક્ષેત્રફળ સમજો જરા આનું ક્ષેત્રફળ આપણે હમણાં હાલ જ એ સૂત્ર જોયું જો આ રહ્યું sin થીટા છેદમાં 2 ઇનટુ cos થીટા છેદમાં 2 ઇનટુ r સ્ક્વેર એ લખી કાઢ્યું ઓકે બાદ કરી નાખો તો હવે શું થશે આ બંને સૂત્રોમાંથી સામાન્ય શું નીકળે છે r સ્ક્વેર જો બંનેમાં સામાન્ય છે એટલે એને સામાન્ય કાઢો તો બાકી શું રહે થીટા છેદમાં 360 પાઈ માઇનસ r સ્ક્વેર તો સામાન્ય કાઢ્યા sin થીટા છેદમાં 2 ઇનટુ cos થીટા છેદમાં 2 કૌંસ પૂરો આ સૂત્રની મદદથી પણ તમે લઘુ વૃત્તખંડનું ક્ષેત્રફળ શોધી શકો ઓકે ખ્યાલ આવ્યો મિત્રો ત્યાર પછી બીજું એક અગત્યનું સૂત્ર લાસ્ટમાં જોઈ લઈએ અને એ છે લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ લઘુ વૃત્તાંશ એટલે શું કહેવાય આ રહ્યો જુઓ તરત જ ખબર પડી જાય લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ એનું સૂત્ર છે એક દૂતીયાંશ એલ આર એલ આર એટલે એલ એટલે ચાપની લંબાઈ અને આર એટલે ત્રિજ્યા આ સૂત્રની મદદથી આપણે લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ પણ શોધી શકીએ ઓકે મિત્રો તો આ રીતે આપણો અહીંયા ત્રીજો ભાગ પૂરો થવાની તૈયારીમાં છે પણ એ પહેલા ફરી એક વખત હું તમને આકૃતિઓ બરોબર સમજાવી દઉં ફરી એક વખત જો આ મેં શું દોર્યું મનમાં તમારે બોલવાનું છે તો આ ત્રણે ત્રણ ભાગ તમે સમજી ગયા છો અને તમને હવે એક્ઝામ્પલ આવડી જશે જુઓ આ વર્તુળ દોર્યું ઓકે આ આખા ભાગને વર્તુળની લંબાઈ લંબાઈ એટલે પરિમિતિ પરિમિતિ એટલે એને શું કહેવાય પરિઘ અને પરિઘનું સૂત્ર શું થાય 2 પાઈ આર ઓકે ત્યાર પછી વર્તુળ પર આપણે આ રીતે બે બિંદુ લઈએ એ અને બી તો નાનો જે ભાગ છે આને શું કહેવાય લઘુચાપ અને આ મોટો ભાગ છે એને શું કહેવાય ગુરુચાપ ઓકે ખ્યાલ આવી ગયો હવે બીજી વાત ચાલો આ શું દોર્યું મેં વર્તુળ આ અંદરનો ભાગ છે એને શું કહેવાય આખો ભાગ વર્તુળથી ઘેરાયેલો પ્રદેશ એને વર્તુળનું ક્ષેત્રફળ કહેવાય ચાલો હવે આ વર્તુળ
आ केंद्र आ त्रिज्या आ बीजी त्रिज्या अने आ भाग जे छे एने शु कहेवाय चलो आटलो भाग शु कहेवाशे चलो बोलो आ नानो टुकड़ो तैयार थयो एने लघु वृत्तांश कहेवाय शु कहेवाय लघु वृत्तांश अने आ मोटो टुकड़ो तैयार थयो एने शु कहेवाय गुरु वृत्तांश ओके ख्याल आवी गयो હવે જો આ વર્તુળના ક્ષેત્રફળમાંથી લઘુ બાદ કરો એટલે ગુરુ મળે અને વર્તુળમાંથી ગુરુ બાદ કરો તો લઘુ મળે ખ્યાલ આવી ગયો ઓકે અચ્છા ચલો હવે આ વર્તુળ દોરીએ અને આ એક જીવા દોરી એ બી તો આ વર્તુળના બે ટુકડા થાય આ એક મોટો ટુકડો અને એક આ નાનો ટુકડો બરોબર હવે સમજજો બરોબર आ जे नानो टुकड़ो छे एने शु कहेवाय लघु वृत्त खंड कहेवाय शु कहेवाय लघु वृत्त खंड कहेवाय अने आ मोटा टुकड़ा ने शु कहेवाय गुरु वृत्त खंड कहेवाय ओके ख्याल आव्यो हवे समझजो जरा के आ जे गुरु वृत्त खंड छे हुं नीचेनो भाग हवे अहींया भूसी नाखू छुं चलो आ ऊपरनो जे टुकड़ो तैयार थयो आपणो એને આપણે શું કહીએ છીએ ગુરુ વૃત્ત ખંડ હવે ગુરુ વૃત્ત ખંડ માં આ જે હું ડોટ ડોટ કરું છું એ ભાગ પણ તૈયાર થાય આ આને શું કહેવાય ત્રિકોણનું ક્ષેત્રફળ કહેવાય આ ત્રિકોણ પણ છે હવે જુઓ સમજો જરા બરોબર ધ્યાન રાખજો હા ચલો આ ત્રિકોણ આ શું દોર્યું એમ મને કહો આટલો ભાગ આને ગુરુ વૃત્ત ખંડ કહેવાય અને ગુરુ વૃત્ત ખંડ માંથી આ ત્રિકોણનું ક્ષેત્રફળ બાદ કરી નાખો કાપી નાખો ફેંકી દો એટલે આ ઉપરનો ટુકડો તૈયાર થયો એને શું કહેવાય લઘુ વૃત્ત અરે સોરી ગુરુ વૃત્તાંશનું ક્ષેત્રફળ કહેવાય શું કહેવાય ગુરુ વૃત્તાંશનું ક્ષેત્રફળ ખ્યાલ આવી ગયો ને મિત્રો તો આ રીતે चेप्टर 12 ना इंट्रोडक्शन अहीं त्रीजो भाग संपूर्णपणे पूरो थाय छे अहीं आपणे घणा बधा सूत्रो पण जोया आ बधा सूत्रो तमारे 10 थी 15 वार घरे लखी जाते तैयार करवाना छे एनी व्याख्याओ 2 थी 3 वार लखी अने मोडे पण करवानी छे अने आ वीडियो बरोबर ध्यान थी 2 थी 3 वार मित्रो शांति थी 3 ए 3 भाग मित्रो रिपीट करी ज नाखो જ્યાં સુધી તમે આ કોન્સેપ્ટ માઇન્ડ ની અંદર સેટ આકૃતિઓનો નહીં કરો તો એક્ઝામ્પલ ક્યારે ગણી નહીં શકવાના મિત્રો એટલે આ વિડીયો બરોબર ધ્યાનથી તમારે જોવાનો અને ત્યાર પછી એના સૂત્રો તૈયાર કરવાના અને ત્યાર પછી આપણા વિડીયો દરેક ચેપ્ટરના કારણ કે આપણી ચેનલ ઉપર ટેક્સ્ટ બુકના બધા જ દાખલા ઉદાહરણના દાખલા પ્રેક્ટિસ બુકના બધા જ દાખલાઓના વિડીયો હું અપલોડ કરવાનો છું જે એકદમ ઈઝી અને સરળ મેથડથી હું ગણાવીશ તો નેક્સ્ટ વિડીયોમાં ફરી મળીએ ત્યાં સુધી તમારે ક્યાંય જવાનું નથી તમારે સૂત્રો તૈયાર કરવાના છે ઓકે ગુડ નાઇટ મિત્રો